नमस्कार विद्यार्थी मित्रों, विश्वग्राम विद्यापीठ विश्वग्राम शैक्षणिक संकुल वडाल यूट्यूब चैनल में आप तमाम विद्यार्थी मित्रों स्वागत है। धोरण दस सामाजिक विज्ञान प्रकरण नंबर 13 आपणे शुरू कर्युं हतुं, जेमां आपणे महत्वनो मुद्दो कृषि पर आधारित उद्योगों की बात आपणे करी। आजना वीडियो की अंदर आपणे खनिज पर आधारित उद्योगों की बातों करीशुं। જેમ કૃષિ આધારિત ઉદ્યોગોથી દેશમાં ઘણા લોકોને રોજગારી મળે છે, ઉત્પાદન ક્ષમતા પણ વધી છે, રાષ્ટ્રની આર્થિક સદ્ધરતા પણ વધી છે, એમ ખનિજ આધારિત ઉદ્યોગોથી પણ દેશમાં ઘણો બધો ફાયદો થયો છે એની આપણે વાત કરીએ તો ખનિજ પર આધારિત ઉદ્યોગો, જે ઉદ્યોગોમાં કાચા માલ તરીકે ખનિજો વપરાય છે તેને ખનિજ આધારિત ઉદ્યોગ કહે છે। લોખંડ અને પોલાદ ઉદ્યોગ, એલ્યુમિનિયમ, તાંબુ, રસાયણ ઉદ્યોગ, ખાતર ઉદ્યોગ, સિમેન્ટ ઉદ્યોગ, પરિવહનના ઉપકરણો તથા ઇલેક્ટ્રિક ઉદ્યોગોનો સમાવેશ ખનિજ પર આધારિત ઉદ્યોગોમાં થઈ શકે છે। કે ભાઈ લોખંડ પોલાદ છે કે જે પૃથ્વીના પેટાળમાંથી જે કંઈ તત્વો મળે છે, જે પૃથ્વીના પેટાળમાંથી આપણે પ્રાપ્ત કરી અને આપણે એમાંથી ઉદ્યોગો ચલાવીએ છીએ, લોખંડ પોલાદના ઉદ્યોગો હોય, એલ્યુમિનિયમના ઉદ્યોગો હોય, તાંબા ગાળાના ઉદ્યોગો હોય કે સિમેન્ટ ઉદ્યોગ હોય કે બીજા અન્ય કોઈ પણ પ્રકારના ઉદ્યોગોની વાત આપણે ખનિજ આધારિત ઉદ્યોગોમાં કરી શકીએ। એમાં સૌથી પહેલી વાત આપણે કરીએ લોખંડ અને પોલાદ ઉદ્યોગ, એને જરાક અંડરલાઇન કરજો, આઈએમપી મુદ્દો છે તે। લોખંડ અને પોલાદ ઉદ્યોગ આધુનિક ઔદ્યોગિક અને આર્થિક વિકાસની ધરી સમાન છે, તેના ઉત્પાદનોથી જ અન્ય ઉદ્યોગોના યંત્રો અને અન્ય સંરચનાનું નિર્માણ થાય છે। આ ઉદ્યોગને ચાવીરૂપ ઉદ્યોગ પણ ગણી શકાય છે। કારણ શું કામે ચાવીરૂપ ઉદ્યોગ કીધું છે? કારણ કે લોખંડ પોલાદ ઉદ્યોગ જ એવો છે કે લોખંડના ઉદ્યોગનો એટલો બધો વિકાસ થયો છે, કારણ કે તમામ પ્રકારના ઉદ્યોગોમાં લોખંડ વગર શક્ય નથી। નાની મોટી મશીનરી હોય, મોટા મોટા યંત્રો હોય કે જે કાંઈ ઓજારો કે સાધનો હોય એ ઉદ્યોગોમાં વપરાય છે, એ ઉદ્યોગોની અંદર વપરાતા જે સાધનો, યંત્રો, ઓજારો છે બધાય લોખંડ પોલાદના યંત્રો સામગ્રીઓ છે। એટલા માટે થઈને એ યંત્રો સામગ્રીઓ બનાવવા માટેના જે ઉદ્યોગો છે એ લોખંડ પોલાદના ઉદ્યોગો છે, એટલા માટે તેને ચાવીરૂપ ઉદ્યોગ કહી કીધું છે। ભારતમાં લોખંડ બનાવવાની પ્રક્રિયા ઘણી પ્રાચીન છે। દમાસ્કમાં તલવાર બનાવવા માટે લોખંડની આયાત ભારતમાંથી કરવામાં આવતી હતી। ભારતમાં આધુનિક રીતે લોખંડ બનાવવાનું પ્રથમ કારખાનું તમિલનાડુના પોર્ટોનોવામાં સ્થપાયું, પણ કેટલાક કારણોસર તે બંધ થયું। પશ્ચિમ બંગાળમાં કુલ્ટી ખાતે કાચા લોખંડનું સફળ ઉત્પાદન થયું 1907માં। ઝારખંડના જમશેદપુરમાં કારખાનાની સ્થાપનાથી લોખંડ પોલાદનું ઉત્પાદન મોટા પાયે થવા લાગ્યું। પશ્ચિમ બંગાળમાં આવેલા બર્નપુર તથા કર્ણાટકમાં ભદ્રાવતી ખાતે કારખાનું સ્થપાણું, ભિલાઈ, રાઉકેલા, દુર્ગાપુરમાં લોખંડ પોલાદના કારખાના સ્થપાયા, બોકારો, વિશાખાપટ્ટનમ અને સેલમમાં પણ આધુનિક અને મોટા કારખાના સ્થાપવામાં આવ્યા। લોખંડ પોલાદ બનાવવા માટે લોહ અયસ્ક, કોલસો, ચૂનાનો પથ્થર, મેંગેનીઝનો કાચામાલ તરીકે ઉપયોગ થાય છે। ગુજરાતમાં હજીરા પાસે મિની સ્ટીલ પ્લાન્ટ સ્થાપિત થયો છે। ટાટા સિવાયના લોખંડ પોલાદના કારખાનાઓનો વહીવટ સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા લિમિટેડ સેલને સોંપવામાં આવ્યો છે। લોખંડ પોલાદના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન 5મું છે। તો આપણે આ લોખંડ પોલાદના ઉદ્યોગનું મહત્ત્વ સમજ્યા કે ભાઈ એમાં શરૂઆતથી ધીમે ધીમે લોખંડ પોલાદનો ઉદ્યોગ જે છે આપણે પ્રાચીન ઉદ્યોગ તરીકે આપણે એને ગણ્યો છે, અને ધીમે ધીમે ભારતની અંદર લોખંડ પોલાદના ઉદ્યોગોની સ્થાપનાઓ થઈ અને ધીમે ધીમે લોખંડ પોલાદના ઉદ્યોગોનો વિકાસ વધતો ગયો। ઘણી જગ્યાએ આપણે કાચા લોખંડનો નિકાસ પણ આપણે કરતા હતા। દમાસ્કની અંદર તલવાર બનાવવાનું જે કારખાનું હતું એની અંદર કાચા લોખંડનો નિકાસ પણ આપણે કરતા હતા। તો આપણો ભારતનો લોખંડ પોલાદનો ઉદ્યોગ પણ અતિ મહત્ત્વનો છે। નીચે તમને ભારતના નકશામાં જે જે જગ્યાએ લોખંડના પોલાદના કારખાનાઓ છે એના સ્થળો દર્શાવ્યા છે, એ આઈએમપી મુદ્દાઓ છે। તમને લેવડાવેલી જે નકશા પૂરતી છે એમાં તમારે આ 13મો પાઠ તમારે જાતે પૂરવાનો છે। એના પછીનો મુદ્દો એલ્યુમિનિયમ ગાળણ, લોખંડ પોલાદ પછી બીજા મહત્ત્વપૂર્ણ ધાતુ ઉદ્યોગ તરીકે એલ્યુમિનિયમ ગાળવાનો ઉદ્યોગ છે। આ ધાતુ વજનમાં હલકી, મજબૂતાઈ, ટીપાઉપણું, વિદ્યુત સુવાહકતા અને કાટ ન ચડે તેવા વિશિષ્ટ ગુણ ધરાવે છે। બોક્સાઇટ એ એલ્યુમિનિયમની કાચી ધાતુ છે। એલ્યુમિનિયમ સાથે મિશ્ર ધાતુઓ ભેળવી મોટર, રેલવે, હવાઈ જહાજ અને યાંત્રિક સાધન બનાવવા માટે ઉપયોગમાં લેવાય છે। એલ્યુમિનિયમના ઉત્પાદનમાં 40-50% ખર્ચ વિદ્યુતમાં જાય છે। આથી જ્યાં બોક્સાઇટ જળવિદ્યુત સરળતાથી ઉપલબ્ધ હોય ત્યાં આ ઉદ્યોગનું સ્થાપના
થઈ શકે છે. તો એલ્યુમિનિયમ ઉદ્યોગ પણ અતિ મહત્ત્વનો ઉદ્યોગ છે, કારણ કે લગભગ આથી ઘણા બધા વર્ષોથી આપણે વાત કરીએ તો વાસણો પણ એલ્યુમિનિયમ પહેલાં આવતા, પણ એના કરતાં વધારે આપણે વાત કરીએ તો રેલવે છે, હવાઈ જહાજ છે કે અન્ય બીજા ઉપકરણો છે, વિદ્યુત સુવાહકતા છે, એટલા માટે વિદ્યુતના તાર પણ એમાંથી બનાવવામાં આવે છે. એટલા માટે એને લોખંડ પોલાદ પછીનો મહત્ત્વનો ઉદ્યોગ કીધો છે. ઓડિશા, પશ્ચિમ બંગાળ, કેરળ, ઉત્તરપ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર અને તમિલનાડુમાં એલ્યુમિનિયમનું ઉત્પાદન કરતા કારખાના સ્થપાના છે. ત્યારબાદ તાંબુ ગાળણ, આઈએમપી મુદ્દો છે તે. તાંબુ ગાળણ વિદ્યુત સુવાહકતા તથા બીજી ધાતુઓ સાથે ભળવા સરળતાથી ભળવાના ગુણને લીધે તાંબાનો ઉપયોગ વધ્યો છે. વિદ્યુત ઉદ્યોગ, રેફ્રિજરેટર, એરકન્ડિશનર, ઓટોમોબાઈલ્સ, રેડિયેટર, ઘર વપરાશના વાસણો વગેરે સાધનોમાં તાંબાનો ઉપયોગ થઈ રહ્યો છે. ભારતમાં સૌપ્રથમ તાંબા ગાળણ ઉદ્યોગનો એકમ ભારતીય તાંબા નિગમ આઈસીસી દ્વારા ઝારખંડના ઘાટશિલા ખાતે પ્રસ્થાપિત કરવામાં આવ્યો. 1972માં ભારતીય તાંબા નિગમે હિન્દુસ્તાન કોપર લિમિટેડ એચસીએલ અંતર્ગત હસ્તાંતરણ કરવામાં આવ્યું. આજે હિન્દુસ્તાન કોપર લિમિટેડ ઉપરાંત ખાનગી ક્ષેત્રમાં પણ તાંબાનું ઉત્પાદન કરવામાં આવે છે. તેમ છતાં ભારતમાં પોતાની જરૂરિયાતનું ઉત્પાદન ન થતું હોવાથી વિદેશમાંથી આપણે આયાત કરીએ છીએ. તો તાંબાનું પણ આપણે ઉપયોગ પુષ્કળ પ્રમાણમાં કરીએ છીએ. ઘર વપરાશના સાધનોમાં પણ ઇલેક્ટ્રિકના કોઈપણ પ્રકારના એવા સાધનો જે છે, વિદ્યુત સુવાહકતા પણ એમાં છે, એટલા માટે થઈને આપણે એનો ઉપયોગ પુષ્કળ પ્રમાણમાં કરીએ છીએ. ત્યારબાદ રસાયણ ઉદ્યોગ. રસાયણ ઉદ્યોગના ઉત્પાદનમાં ભારતનું સ્થાન મહત્ત્વનું છે. વિવિધ પ્રકારના રસાયણો, જેને આપણે કેમિકલ્સ કહીએ છીએ, રસાયણો બે પ્રકારના છે, કાર્બનિક રસાયણો અને અકાર્બનિક રસાયણો. કાર્બનિક રસાયણ ઉદ્યોગના સંદર્ભે પેટ્રોરસાયણ, પેટ્રોકેમિકલ્સ મુખ્ય છે. તેનો ઉપયોગ કૃત્રિમ રેસા, કૃત્રિમ રબર, પ્લાસ્ટિકની વસ્તુઓ, રંગ રસાયણ તથા દવાઓમાં થાય છે. જ્યારે કાર્બનિક રસાયણ ઉદ્યોગ ખનિજ તેલ, રિફાઇનરીઓ તથા પેટ્રોકેમિકલ્સ કેન્દ્રોની નજીકમાં જોવા મળે છે. આ કાર્બનિક રસાયણ ઉદ્યોગના સંદર્ભે ગંધકનો તેજાબ, નાઇટ્રિક એસિડ, ક્ષારીય સામગ્રી, સોડાએસ, કોસ્ટિક સોડા, ક્લોરિન વગેરેમાં એનો ઉપયોગ થાય છે. જંતુનાશક દવાઓના ઉત્પાદનમાં પણ વિકાસશીલ દેશોમાં ભારતનું સ્થાન મહત્ત્વનું છે. રસાયણ ઉદ્યોગમાં ગુજરાતનું સ્થાન દેશમાં સર્વોપરી છે. અમદાવાદ, વડોદરા, અંકલેશ્વર, ભરૂચ વગેરે જગ્યાએ રસાયણ ઉદ્યોગના મુખ્ય કેન્દ્રો છે. તો આ રસાયણ ઉદ્યોગ છે એ અતિ પણ મહત્ત્વનો ઉદ્યોગ છે. ઘણા બધા એવા ઉદ્યોગો છે, ઘણા બધા એવા ઉત્પાદનો છે જેની અંદર રસાયણ વગર શક્ય બનતું નથી. રસાયણો મિક્સ, કેમિકલ્સ મિક્સ કરવા જ પડે છે. તો એ કેમિકલ મિક્સ કરવા માટેના ઉદ્યોગો, એટલે કે રાસાયણિક ઉદ્યોગો આપણા દેશમાં ખૂબ જ વિકાસ પામ્યા છે. એમાં ખાસ કરીને ભારતની અંદર, સમગ્ર ભારતમાં ગુજરાતનું સ્થાન રસાયણ ઉદ્યોગમાં મોખરે છે, જેમાં અમદાવાદ, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર જેવા જે સ્થળો છે તે જગ્યાએ રસાયણ ઉદ્યોગનો વિકાસ ખૂબ જ માત્રામાં થયો છે. ત્યારબાદ રાસાયણિક ખાતર ઉદ્યોગ. દેશનું સૌપ્રથમ રાસાયણિક ખાતરનું કારખાનું 1906માં તામિલનાડુમાં આવેલ રાનીપેટ ખાતે સ્થપાયું. અંડરલાઈન કરજો. આ ઉદ્યોગનો વિકાસ ફર્ટિલાઇઝર કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા પ્રસ્થાપિત બિહારના સિંદરી ખાતે થયો. ગુજરાત, તમિલનાડુ, ઉત્તરપ્રદેશ, પંજાબ અને કેરળમાં ખાતર ઉદ્યોગ કેન્દ્રિત થયેલ છે. ગુજરાતમાં કલોલ, કંડલા, હજીરા, ભરૂચ, વડોદરા વગેરે સ્થળોએ રાસાયણિક ખાતરના કારખાનાઓ પણ આવેલા છે. કારણ કે આ બધા જ રાજ્યો જે છે, જે નામ આવ્યા, આ બધા જ રાજ્યો ખેતી પ્રધાન રાજ્યો છે. તો એમાં ખેતીની અંદર રાસાયણિક ખાતરોનો પુષ્કળ પ્રમાણમાં આપણે ઉપયોગ કરીએ છીએ અને સમગ્ર દેશની અંદર આપણે એની નિકાસ પણ કરીએ છીએ. અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ રાજ્યોમાં એક રાસાયણિક ખાતરનો વપરાશ થઈ રહ્યો છે અને એનું ઉત્પાદન પણ પુષ્કળ માત્રામાં થાય છે. ત્યારબાદ પ્લાસ્ટિક ઉદ્યોગ. પ્લાસ્ટિક ઉદ્યોગને સનરાઈઝ ઇન્ડસ્ટ્રીઝ પણ કહે છે. દેશમાં દર વર્ષે ઉત્તરોત્તર પ્લાસ્ટિકની કાચા માલની માંગમાં વધારો થયો છે. આજે તમે અને હું બધાએ ક્યાંક ને ક્યાંક પ્લાસ્ટિકનો વપરાશ કરતા જ રહ્યા છીએ અને કરતા જ રહેવાના છીએ. એટલા માટે ધીમે ધીમે એનો વપરાશ વધતો ગયો છે. એટલા માટે એ ઉદ્યોગનો વિકાસ પણ પુષ્કળ માત્રામાં થયો છે. વોટરપ્રૂફિંગ તથા બીબામાં ઢાળી શકાય તેવા ગુણના કારણે પેકિંગ રસાયણોના સંચયન, ટેક્સટાઇલ, મકાન બાંધકામ, વાહન નિર્માણ, ઇલેક્ટ્રોનિક વગેરેમાં તેનો ઉપયોગ થાય છે. દિલ્હી, મુંબઈ, કોલકાતા, બેંગલુરુ, વડોદરા, વાપી, કાનપુર, કોઇમ્બતુર અને ચેન્નઈ પ્લાસ્ટિક ઉદ્યોગના મહત્ત્વના કેન્દ્ર છે. તો પ્લાસ્ટિકની સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે વોટરપ્રૂફિંગ. આ પ્લાસ્ટિકને પાણી લાગતું નથી, આવું વોટરપ્રૂફિંગ આપણે એને કીધું છે. અને બીજું, સામાન્ય અને આસાનીથી કોઈ પણ પ્રકારના આકારમાં આપણે પ્લાસ્ટિકને ઢાળી શકીએ, કોઈ પણ ડીબામાં ઢાળી શકાય છે. અને કેમિકલ, કોઈ પણ પ્રકારના રસાયણ છે એને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે સરળતા રહે છે. કોઈ જાતનો એ કેમિકલને વાંધો નથી આવતો અને એ કેમિકલ એમાં નાખવાથી બીજી કોઈ પણ પ્રકારની સમસ્યા ઊભી થતી નથી. એટલા માટે
રસાયણોના સંચયન લગે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે થઈ એ વધુ આસાન છે, એટલા માટે એ પ્લાસ્ટિક ઉદ્યોગનો વિકાસ પુષ્કળ માત્રામાં થયો છે. ત્યારબાદ સિમેન્ટ ઉદ્યોગ, મકાન બાંધકામ, સડકો, બંધો વગેરેના નિર્માણ કાર્ય માટે સિમેન્ટ અનિવાર્ય જરૂરી છે. ચીન પછી સિમેન્ટ ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનો ક્રમ બીજો આવે છે. વિશ્વમાં સિમેન્ટ ઉત્પાદનમાં ભારતનો ક્રમ બીજો આવે છે, પ્રથમ ક્રમ આવે છે ચીનનો. તે વિશ્વના આશરે 6% ઉત્પાદન કરતો દેશ બન્યો છે. ચૂના, પથ્થર, કોલસો, ચિરોડી, બોક્સાઇટ, ચીકણી માટી વગેરે સિમેન્ટ બનાવવા માટે કાચા માલ તરીકે તે ઉપયોગી છે. કાચા માલ અને ઉત્પાદનો વજનમાં ભારે હોવાથી સિમેન્ટના કારખાના જ્યાં કાચો માલ વધુ પ્રમાણમાં ઉપલબ્ધ હોય છે ત્યાં સ્થપાય છે. ગુજરાતમાં આ ઉદ્યોગનો સારો એવો વિકાસ થયો છે. તો સિમેન્ટ ઉદ્યોગનો પણ વિકાસ આપણે પુષ્કળ પ્રમાણમાં કરીએ છીએ અને આપણે નિકાસ પણ કરીએ છીએ. આપણે જોઈએ છીએ કે ભાઈ અંબુજા સિમેન્ટ છે, એલએનટી સિમેન્ટ છે, સાંગી સિમેન્ટ છે, ટાટા સિમેન્ટ છે, આ બધી મહત્ત્વની સિમેન્ટ કંપનીઓ ફેક્ટરીઓ છે અને એ સિમેન્ટ કંપનીમાંથી જે ઉત્પાદન થાય છે એની નિકાસ પણ આપણે કરીએ છીએ. અને સૌથી મહત્ત્વની વસ્તુ એ કે જે સિમેન્ટના ઉત્પાદનની અંદર વપરાતો જે કાચો માલ છે એ જ્યાં આસાનીથી મળી શકે તે જગ્યાએ આ સિમેન્ટ કારખાનાનો, સિમેન્ટના ઉદ્યોગનો વિકાસ થયો છે. પરિવહન ઉપકરણ ઉદ્યોગો, આપણે બધાએ કંઈક ને કંઈક પરિવહનનો ઉપયોગ કરતા હશું, સાયકલ હોય, મોટરકાર હોય, બસ હોય, રેલવે હોય, હવાઈ જહાજ હોય, કોઈ પણ હોય, તો એનો વિકાસ પણ ભારતમાં પુષ્કળ માત્રામાં થયો છે. કારણ કે હવે પરિવહનની પણ આવશ્યકતાઓ બધી છે, વસ્તુની હેરફેર અને વ્યક્તિની પણ હેરફેર થવા માટે થઈને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે થઈ આપણે વાહનો, યંત્રો ખૂબ જ જરૂરી બન્યા છે, એટલા માટે એનો વિકાસ પણ પુષ્કળ માત્રામાં થયો છે. મુસાફરી માટે કે અનેક વાહનો આપણે જોયા છે. અગાઉ પશુ દ્વારા ખેંચાતા વાહનો હતા જેની ગતિ ધીમી હતી. આજે આધુનિક યુગમાં રસ્તાઓના વિકાસ સાથે ઝડપી ગતિવાળા વાહનો ક્રમશઃ વધારો થયો છે. આ વાહનોનું નિર્માણ કરતા ઉદ્યોગને પરિવહન ઉદ્યોગ કહે છે. આથી ઘણા બધા વર્ષો પહેલાં આપણે પશુઓમાં, ઘોડામાં, બળદગાડામાં, ઊંટમાં કે બીજા કોઈપણ પ્રકારના પશુઓની ઉપર આપણે સવારી કરી અને એક સ્થળથી બીજા સ્થળ જતા, પરંતુ તે ગતિ એની ધીમી હતી. આજે જમાનો ઝડપી આવ્યો છે એટલા માટે પરિવહન માટેના યંત્રોની શોધ થઈ અને આપણે એ વાહનો વાપરતા થઈ ગયા છે. એમાં સૌથી પહેલો રેલવે. ભારતમાં મુસાફરી માટે રેલવે સેવાની કામગીરી પ્રશંસનીય છે. રેલવેની પોતાની જરૂરિયાતના ઉપકરણો જેવા કે રેલવે એન્જિન, મુસાફરોના ડબ્બા, માલગાડીના ડબ્બા વગેરે ખુદ તૈયાર કરે છે રેલવે કંપની પોતે. ઉપરાંત ખાનગી ધોરણે પણ ઉત્પાદન થાય છે. રેલવે એન્જિન 3 પ્રકારના છે, વરાળ, ડીઝલ અને વિદ્યુત. વર્તમાન સમયમાં વરાળથી ચાલતા એન્જિનો હવે પ્રવાસન હેતુથી ચલાવતી હેરિટેજ રેલવેમાં તેનો ઉપયોગ થાય છે. આ રેલવેના 3 પ્રકારના એન્જિન, વરાળથી ચાલતું એન્જિન એ તો હવે સાવ બંધ થઈ ગયું છે, ત્યારબાદ ડીઝલથી ચાલતું એન્જિન અને વિદ્યુતથી ચાલતું એન્જિન. તો હવે માત્ર વરાળથી ચાલતું એન્જિન હવે માત્ર ને માત્ર ફરવાલાયક સ્થળો માટે તે જગ્યાએ માત્ર મર્યાદિત છે. હવે એનાથી ક્યાંય પરિવહન થતું નથી, પરંતુ વિદ્યુતથી ચાલતું અને ડીઝલથી ચાલતા યંત્રો, જે એન્જિનો છે, એનો જ વપરાશ વધારે થઈ રહ્યો છે. ડીઝલ તથા વિદ્યુત એન્જિનનું ઉત્પાદન પશ્ચિમ બંગાળના મિહિજામમાં ચિત્તરંજન લોકોમોટિવ વર્ક્સ, વારાણસીમાં ડીઝલ લોકોમોટિવ વર્ક્સ તથા જમશેદપુરમાં ટાટા લોકોમોટિવ વર્ક્સમાં થઈ રહ્યા છે. મુસાફરોના ડબ્બા પેરામ્બુર, બેંગાલુરુ, કપૂરથલા અને કોલકાતામાં બને છે. આ ઉપરાંત રેલવેના પાટા, એન્જિન, પાર્ટ્સ, વ્હીલ વગેરેના પણ કારખાનાઓ આવેલા છે. આપણે રેલવેના એન્જિનો તથા બીજા ઉત્પાદનો વિદેશમાં નિકાસ પણ આપણે કરી રહ્યા છીએ. તો આપણા દેશની એન્જિનની એટલી બધી મહત્ત્વ છે, એન્જિનનું એટલી બધી માંગ છે, તો આપણે બીજા દેશની અંદર આપણે રેલવેના એન્જિન નિકાસ પણ કરીએ છીએ, પાટા પણ આપણે નિકાસ કરીએ છીએ અને અન્ય બીજા પાર્ટ્સ પણ, એટલે કે કોઈ યંત્રની અંદર વપરાતા જે સાધનો છે એની પણ આપણે નિકાસ કરી રહ્યા છીએ. ત્યારબાદ સડક વાહનો. સ્વતંત્રતા પહેલાં આપણે વિદેશથી આયાત કરતા કરેલા ગાડીના ભાગોને જોડી ગાડીઓ બનાવતા હતા. હવે તો ટ્રક, બસ, કાર, મોટરસાયકલ, સ્કૂટર તથા સાયકલ બનાવવાના કારખાનાઓનો દેશમાં ખૂબ જ વિકાસ થયો છે. સડક વાહનોનું ઉત્પાદન મોટે ભાગે ખાનગી ધોરણે થાય છે. વિશ્વમાં વ્યાવસાયિક વાહનોના ઉત્પાદનમાં ભારતનું સ્થાન 5મું છે. આજે ભારતમાં તૈયાર થતા વાહનો તથા તેના જુદા જુદા ભાગોની વિદેશોમાં પણ નિકાસ કરી રહ્યા છે. ટ્રેક્ટર તથા સાયકલોનું પણ મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે, જેની નિકાસ આપણે વિદેશમાં કરી રહ્યા છીએ. તો આજે આઝાદી પછી આપણે સડક વાહનોનો પણ વપરાશ વધતો ગયો છે અને એનો વિકાસ પણ થયો છે. આપણા દેશમાં એનું ઉત્પાદન પણ વધવા માંડ્યું છે, સાયકલથી લઈને જે મોટા મોટા ટ્રક કે બસ સુધી. તો આ વાહનોને પણ આપણે પુષ્કળ માત્રામાં ઉત્પાદન કરીએ છીએ. મહત્ત્વની વસ્તુ એ કે ભાઈ લગભગ આ બધા જ વાહનો બનાવવાના જે કારખાનાઓ છે ખાનગી ધોરણે થાય છે, કોઈ ખાનગી કંપની કરી રહી છે.
સરકાર એમાં કોઈ હસ્તક્ષેપ કરતી નથી. અને બીજું સૌથી મહત્વનો મુદ્દો એ કે ભાઈ વસ્તુ માટેની હેરફેર માટે વ્યાવસાયિક જે વાહનો છે, બસ છે, ટ્રક છે, મોટો ટેમ્પો છે, આવા જે વાહનો, વ્યાવસાયિક જે વાહનો છે, પ્રાઇવેટ કાર નહીં, વ્યાવસાયિક વાહનો છે, એનું ઉત્પાદનમાં ભારતનું સ્થાન વિશ્વમાં 5મું છે. અને આપણે એમાંથી અમુક અમુક વસ્તુની નિકાસ પણ આપણે કરી રહ્યા છીએ. સાયકલ છે, ટ્રેક્ટર જેવા વાહનો બનાવીને આપણે નિકાસ પણ આપણે કરીએ છીએ. ત્યારબાદ જહાજ બાંધકામ. ભારતમાં જહાજ બાંધવાનો ઉદ્યોગ પ્રાચીન સમયથી જ ચાલ્યો આવે છે, પણ વર્તમાન સમયમાં આધુનિક ઢબે જહાજ બાંધવાના મુખ્ય 5 કેન્દ્રો છે. વિશાખાપટ્ટનમ, કોલકાતા, કોચી, મુંબઈ અને મારમગોવા જે જાહેર ક્ષેત્રના છે. કોચી અને વિશાખાપટ્ટનમમાં મોટા કદ ધરાવતા વાહનોનું બાંધકામ થાય છે. આ ઉપરાંત ખાનગી ક્ષેત્ર ધરાવતી વાહનની ગોદીઓ સ્થાનિક જરૂરિયાતો પૂરી પાડે છે. તો વિશાખાપટ્ટનમ, મારમગોવા જેવા સ્થળો છે ત્યાં મોટા મોટા જહાજો બંધાય છે, મોટા મોટા જહાજોનું નિર્માણ થાય છે અને આપણે એનો ઉપયોગ કરીએ છીએ. પછી સ્થાનિક જરૂરિયાતો પ્રમાણે નાની નાની ગોદીઓનું પણ નિર્માણ થયું છે. જે તે વિસ્તારમાં, જે તે દરિયા કિનારે તમે જુઓ તો ઘણી બધી હોડીઓ બનાવે છે કોઈ માછલા પકડવા માટે, ક્યાંક નાનું મોટું પરિવહન માટે. તો આવા જે નાની નાની હોડી બનાવતા હોય અને નાની નાની ગોદીઓ કહેવાય છે, મોટા મોટા જહાજ નહીં, એ જહાજ બાંધકામના જે મોટા ઉદ્યોગો છે એ નહીં, નાની નાની જેટલી જરૂરિયાત, સ્થાનિક જરૂરિયાત પ્રમાણે નાની હોડીની જરૂર છે તો ત્યાં એવા પ્રકારની ઉત્પાદન થતું હોય તો આને ગોદી કહેવાય છે. ત્યારબાદ ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ. રેડિયો સેટ તથા ટેલિફોન ઉદ્યોગની સ્થાપના 1905થી ભારતમાં થઈ, જેને ઇલેક્ટ્રિક ઉદ્યોગની શરૂઆત કહી શકાય. ભારતમાં ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ BEL બેંગાલુરુમાં સ્થપાય, જેનો હેતુ સેના, આકાશવાણી, હવામાન સિવાયના ઉપકરણો બનાવવાનો હતો. આજે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરો સાથે સહયોગ કરી ઘણા જ ઇલેક્ટ્રિક ઉપકરણોનું નિર્માણ આપણે ભારતમાં કરી રહ્યા છીએ. એનો પણ વિકાસ પુષ્કળ માત્રામાં થયો છે. ઇલેક્ટ્રિક યંત્રો પણ આપણે ખૂબ બનાવીએ છીએ, એટલા બધા આપણે પાર્ટ્સ બનાવ્યા છે, એટલા બધા આપણે યંત્રો બનાવ્યા છે, આપણે એની નિકાસ પણ કરી રહ્યા છીએ, પણ ચીન જેટલું નહીં. આ ઉદ્યોગ સામાન્ય લોકોના જીવનમાં તથા દેશના અર્થતંત્રને અને લોકોની જીવનશૈલીમાં ઘણું જ પરિવર્તન કર્યું છે. આજે ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ જે કાંઈ છે, ઇલેક્ટ્રિક ઉપકરણો છે, ઇલેક્ટ્રોનિક ઉપકરણોથી આપણા જીવનમાં એને ક્યાંક ને ક્યાંક અસર હશે જ, ક્યાંક ને ક્યાંક આપણે એને ઉપયોગ કરતા હશું. કમ્પ્યુટરમાં હાર્ડવેર તથા સોફ્ટવેર ક્ષેત્રે ભારતે ઘણી જ પ્રગતિ કરી છે. બેંગાલુરુને આ ઉદ્યોગની રાજધાની બનાવ્યું છે, તેને ભારતની સિલિકોન વેલી પણ કહેવાય છે. આ ઉદ્યોગના વિકાસ માટે સોફ્ટવેર પાર્ક, વિજ્ઞાન પાર્ક તથા પ્રૌદ્યોગિકી પાર્ક પણ બનાવવામાં આવ્યા છે. ભારતમાં આ ઉદ્યોગનું ભાવિ આશાસ્પદ છે. આજે ધીમે ધીમે ઘણા બધા ઉદ્યોગો વિકાસ થયો છે અને આજે આપણે ઇલેક્ટ્રિક ઉદ્યોગ પ્રત્યે આપણે ખૂબ જ સારી માત્રામાં આપણે વિકાસ કરી રહ્યા છીએ. હવે આ બધા જ પ્રકારના ઉદ્યોગોની આપણે વાત કરી, એ ઉદ્યોગના અંતે કઈ પ્રકારની સમસ્યા આવીને ઊભી છે એની વાત કરવાની છે. ઔદ્યોગિક પ્રદૂષણ અને પર્યાવરણીય અતિક્રમણ. દેશના આર્થિક વિકાસમાં ઔદ્યોગિક ઉત્પાદનોનો નોંધપાત્ર ફાળો રહ્યો છે. ઉદ્યોગો પ્રદૂષણમાં પણ વધારો થયો છે અને પર્યાવરણનું અતિક્રમણ થયું છે, એટલે કે બગડવું, નષ્ટ થવું, ખરાબ થવું, પર્યાવરણ, આને અતિક્રમણ કહેવાય. આજે ઉદ્યોગો થકી પર્યાવરણ બગડ્યું છે. આજે તમે જો ઉદ્યોગોમાંથી ધુમાડાઓ નીકળે છે, ઉદ્યોગોમાંથી કંઈક એવા પ્રકારના ગેસ ઉડે છે, ઉદ્યોગમાંથી કંઈક કોઈ પ્રકારનો પાવડર ઉડે છે, કોઈક એમાંથી અવાજ આવે છે, આજે વાતાવરણ દૂષિત થઈ ગયું છે. આને કહેવાય છે પર્યાવરણીય અતિક્રમણ. ઉદ્યોગો થકી કુદરતી તથા માનવસર્જિત કારણોને લીધે પર્યાવરણની ગુણવત્તામાં ઘટાડો થયો છે, તેને પર્યાવરણીય અતિક્રમણ કહેવાય છે. ઉદ્યોગો થકી મુખ્યત્વે 4 પ્રકારના પ્રદૂષણ જોવા મળે છે, જે આપણે અત્યાર સુધી ભણી ગયા છીએ, જેમાં હવા પ્રદૂષણ, જળ પ્રદૂષણ, ભૂમિ પ્રદૂષણ અને ધ્વનિ પ્રદૂષણ છે. આજના સ્પર્ધાત્મક જમાનામાં ઉદ્યોગોએ મોટા પ્રમાણમાં હવા અને જળને પ્રદૂષિત કર્યું છે. આજે આ બધા જ ઉદ્યોગોએ હવાને દૂષિત કરી નાખ્યું છે, પ્રદૂષણ કરી નાખ્યું છે અને જળને પૃથ્વીના પેટાળમાં અને કોઈ એવા નદી છે, તળાવો છે, સમુદ્રને પણ દૂષિત કર્યું છે ઉદ્યોગોએ. કાર્બન મોનોક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડ જેવા અતિ નુકસાનકારક વાયુઓના કારણે હવા પ્રદૂષિત બની છે. ઔદ્યોગિક કચરાના કારણે જળ પ્રદૂષિત વધ્યું છે. આજે ઘણા કારખાનાના નિયમનને અવગણીને ઔદ્યોગિક રીતે થયેલા પાણીને નદીમાં વહાવી દે છે અને પાણી દૂષિત કરતા અતિ દૂષિત બન્યા છે. આજે ઘણા બધા ઉદ્યોગો છે, ઉદ્યોગોમાંથી દૂષિત પાણી બહાર નીકળે છે, એ સીધું નદીમાં નાખી દે છે, કોઈ એવા તળાવમાં, કોઈ સમુદ્રમાં, તો એનાથી પાણી દૂષિત થયું છે અને અતિ દૂષિત બન્યું છે પાણી. ધ્વનિ પ્રદૂષણ પણ માનવ જીવન માટે બહેરાશનું એક કારણ બન્યું છે. ઉદ્યોગોમાં જૂની મશીનરી તથા પરિવહનના સાધનોના કારણે અવાજ પ્રદૂષણ વધ્યું છે. અતિશય ઘોંઘાટના કારણે મનુષ્ય માનસિક તાણ પણ અનુભવે છે. આટલી બધી સમસ્યાઓ
ધ્વનિથી થાય છે, અવાજથી થાય છે. કોઈ એવા મોટા મોટા યંત્રો ચાલતા હોય, કોઈ એવું કારખાનું ચાલતું હોય, એમાંથી એટલા બધા અવાજ આવે છે. જૂના પુરાણ યંત્રો છે, રિપેરિંગ કરતા નથી હોતા, બગડેલા હોય છે, અવાજ ગમે એટલો આવે છે, એ આસપાસના લોકોને આપણે બધાને નુકસાન કરે છે. બહેરાશનું કારણ પણ બન્યું છે અને આપણે બધાએ માનસિક તાણ પણ આપણે અનુભવી રહ્યા છીએ. અને છેલ્લો મુદ્દો, પર્યાવરણીય અતિક્રમણને રોકવાના ઉપાયો. આપણે કઈ રીતે રોકી શકીએ પર્યાવરણ જે દૂષિત થઈ રહ્યું છે તેને? દેશનો વિકાસ થાય પણ સાથે પર્યાવરણનો વિનાશ ન થાય એ રીતે વિકાસ સાધવો જોઈએ. ઔદ્યોગિક વિકાસનું યોગ્ય આયોજન કરી પ્રદૂષણની માત્રા ઘટાડી શકાય છે. ઉપકરણોની ગુણવત્તા તથા ઈંધણની પસંદગી દ્વારા પણ પ્રદૂષણ ઓછું કરી શકાય છે. હવામાં ઉત્સર્જિત થતા પ્રદૂષણને ફિલ્ટર, સ્ક્રબર યંત્ર, પ્રેસિપિટેટર્સ દ્વારા નિયંત્રણ કરી શકાય છે. ઉદ્યોગોના પ્રદૂષણ પાણીને નદીમાં છોડતા પહેલાં શુદ્ધિકરણ કરી જળ પ્રદૂષિત પ્રદૂષણ નિવારી શકાય છે. આમ ઉદ્યોગોના પ્રદૂષણને પાણીને પ્રક્રિયા દ્વારા શુદ્ધ કરી અને આપણે પ્રદૂષણ અટકાવી શકીએ છીએ. તો આજે પ્રદૂષણ એટલું બધું વધ્યું છે તો એના માટે આપણે નિયમન કરી શકીએ છીએ. જે ઉદ્યોગો જે પ્રદૂષણ ફેલાવે છે, જેમાંથી દૂષિત પાણી બહાર જાય છે, એ દૂષિત પાણીને શુદ્ધ કરી શુદ્ધિકરણ કરી અને આપણે નદીમાં ઠાલવવું જોઈએ. એમાંથી નીકળતો કોઈ કચરો છે, એમાંથી નીકળતો કોઈ ધુમાડો છે, આ ધુમાડો હોય કે કચરો હોય એ સાફ થાય એના માટે ધુમાડોની જે ચીમની છે એમાં એવા પ્રકારની યંત્રો આવે છે ગોઠવી અને એમાંથી જે દૂષિત તત્વો છે એને શોષી લઈ અને માત્ર ને માત્ર વાતાવરણમાં ભળી અને વાતાવરણમાં નુકસાન ન થાય આવો કચરો કે ધુમાડો નીકળે આવી વ્યવસ્થા કરી અને આપણે પર્યાવરણને સુધારવું જોઈએ. પર્યાવરણને આપણે આગળ વધુ પ્રદૂષિત ન થાય આવું ખ્યાલ આપણે રાખવું જોઈએ. ઉદ્યોગો થકી જે થતું પ્રદૂષણ છે એને આપણે આવી રીતે અટકાવી શકીએ. તો આપણે આ પ્રકરણ નંબર 13 ઉત્પાદન ઉદ્યોગને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ પ્રકરણના અંતે હું તમને અસાઇનમેન્ટના પ્રશ્નો પણ મોકલીશ, સાથે સાથે આમાંથી આવતું જે નકશાપૂર્તિનો જે મુદ્દાઓ છે, નકશાપૂર્તિ જે કરવાની છે એ પણ તમારે કરવાની રહેશે. તો આજનો મુદ્દો આપણે અહીં સુધી રાખીએ.